હે કનૈયા તારા તમામ દુઃખો મને આવે, દુખણા લીધા છે. તમે કલ્પના તો કરો, મારા ને તમારા દુઃખને હરનારો હે પ્રભુ, મારા ને તમારા દુઃખને હરનારો હે પ્રભુ. અમારી ગામડાની આયરાણી સ્ત્રીઓ, આ ગામડાની કાળું અને લાલ કાપડું ઓઢેલી ગોપીઓ આજ કનૈયાના દુખણા લે છે. દુખણાનો અર્થ તમને ખબર છે? તમે આમ કરીને આમ જે કરો એ શું કહેવાય? દુખણા કહેવાય? દુખણા નો કહેવાય, ટસાકડા ફોડવાની કસરત કહેવાય. આ આંગળીયું જામી ન જાય ને એટલે બેનો આમ ટચાકડા લે, એ ટચાકડા નથી. એનો અર્થ એ છે કે હે જેના પણ તમે દુખણા લ્યો, ભાઈના દુખણા લ્યો, દીકરાના દુખણા લ્યો, તમારે જેના ઉપર પ્રેમ હોય એના તમે દુખણા લ્યો. એનો અર્થ એ છે કે તમારા જીવનના તમામ દુઃખો ભાંગી અને ભૂક્કો થઈ જાય. તમારા જીવનના તમામ દુઃખો એ મને આવે અને મારા જીવનના સુખો હોય એ સુખો તમને મળે. એનો અર્થ છે દુખણા લેવા. આજ સારી એ ગોપીઓએ ભેગા થઈ ભગવાન કૃષ્ણના દુખણા લીધા છે. આજ યમુનાના જળમાં કેસર ઘોળ્યું છે. એક પછી એક ગોપીએ આજ ભગવાનનો અભિષેક કરાવ્યો છે. આંખો બંધ કરી અને એક પછી એક ગોપી આજ ભગવાનના અંગને ચોળી રહી છે, ભગવાનનો અભિષેક કરી રહી છે. આવો આપણે આજ નાનકડા પ્રભુનું ધ્યાન કરીએ. યમુના જળમાં કેસર ઘોળી, યમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું શામળા. યમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું શામળા. હલકે હાથે અંગો ચોળી, હલકે હાથે અંગો ચોળી, લાડ લડાવું શામળા. યમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું શામળા. અંગોલું છી આખું વસ્ત્રો, પીળું પીતાંબર વાલમાં. અંગોલું છી આખું વસ્ત્રો, પીળું પીતાંબર વાલમાં. તેલ સુગંધી નાખી આપું, તેલ સુગંધી નાખી આપું. વાંકડિયા તુજવાળમાં. યમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું શામળા. આજ સારી એ ગોપીઓ ભગવાનને એક સોનાના બાજોટ ઉપર બિરાજિત કરી આજ કનૈયાનો અભિષેક કરી રહી છે. ત્યાં તો વળી એક ગોપી કહે છે કનૈયો કાળો બહુ છે, લાવીને ઘહી ઘહી નવરાવીએ. તે એક જણી દોડતી દોડતી પોતાના ઘરે ગઈને પગના તળિયા ઘાવવાનું ઠીકરું લઈ આવી અને ઠીકરે ઠીકરે ઘાવવાની શરૂ કર્યું. પેલી કહે છે કે રહેવા દે, હજી તો મારો પ્રભુ કોમળ છે, હજી તો મારો પ્રભુ નાનો છે. હલકે હાથે અંગો ચોળી, આજ ભગવાનને હલકે હલકે હાથે ભગવાનના અંગને ચોળી રહી છે. આજ કેસરના યમુનાના જળથી ભગવાનને અભિષેક કરી રહી છે. કુમકુમ કેરું તિલક સજાવું, પ્રીતમ તારા ભાલમાં. કુમકુમ કેરું તિલક સજાવું, પ્રીતમ તારા ભાલમાં. અલબેલીઓ હોમાં આજુ, અલબેલિયા
અંજન મારા વાલમાં જમુના જળમાં કેસર ધોઈ સ્નાન કરાવું શ્યામ. આજ નાનકડા પ્રભુને સ્નાન કરાવ્યું છે, પીળું પિતાંબર પહેરાવ્યું છે, પ્રભુના વાકડિયા વાળમાં સુગંધી તેલ નાખ્યું છે. કેટલો ગોપીઓનો અદ્ભુત ભાવ હશે. તમે કલ્પના તો કરો, આ લીલાને તમે યાદ તો કરો. આજ મારે તમામ માતાઓ અને બહેનોને કહેવું છે કે તમે જ્યારે તમારા બાળકને તૈયાર કરતા હોવ ને, ત્યારે મારા કનૈયાને તૈયાર કરતા હોય એવી ભાવના કરજો. તમારા બાળકમાં તમને કનૈયાના દર્શન થશે. પીળું પિતાંબર પહેરાયું છે, તેલ નાખ્યું છે, કપાળમાં તિલક કરી આપ્યું છે. ભગવાનની નાની નાની જે આંખો હતી ને, એ આંખોમાં સરસ મજાનું અંજન આંજી આપ્યું છે. હસતી જાઉં વાતે વાતે, નાચી ઉઠું તાલમાં. હસતી જાઉં વાતે વાતે, નાચી ઉઠું તાલમાં. નજર ન લાગે શ્યામ સુંદર ને, નજર ન લાગે શ્યામ સુંદર. ટપકા કરી દઉં ગાલમાં. જમુના જળમાં કેસર ધોઈ સ્નાન કરાવું શ્યામળા. પગમાં ઝાંઝર છમ છમ વાગે, કરમાં કંકણ વાલમાં. પગમાં ઝાંઝર ઝુમ ઝુમ વાગે, કરમાં કંકણ વાલમાં. કંઠે માળા કાને કુંડળ, કંઠે માળા કાને કુંડળ. ચોરે ચિતડું છાલમાં. જમુના જળમાં કેસર ધોઈ સ્નાન કરાવું શ્યામળા. આજ એક પછી એક શૃંગાર પ્રભુનો ગોપી કરી રહી છે. પીળું પિતાંબર પહેરાવ્યું, વાકડિયા વાળમાં સુગંધિત તેલ નાખ્યું, કપાળમાં ચાંદલો કર્યો, આંખમાં અંજન આંજ્યું. હસતી જાય, રમતી જાય, પ્રભુને ઝાંઝર પહેરાવે, પ્રભુને કડા પહેરાવે, કાનમાં કુંડળ પહેરાવે અને ભગવાનના દર્શન કરતી જાય. વળી આમ દૂર જઈને ભગવાનની સામે જુએ. વળી એક ગોપી આંખમાં આંજવાનું અંજન હતું ને એને લઈ અને ભગવાનના કપાળમાં એક કાળું તિલ કર્યું છે. ત્યાં તો યશોદા મૈયા દોડતા દોડતા આવ્યા છે. આજ મૈયાએ આવી અને મોરનો એક મુગુટ હતો, એ મોરનો મુગુટ આજ કનૈયાના શિર ઉપર મૂક્યો છે. આજ એક દૂધની કટોરી ભરી અને પ્યારથી મારા લાલાને દૂધ ધરાવ્યું છે. મોર મુગટ માથે પહેરાવું, મોરલિયા હાથમાં. મોર મુગટ